કારણ કે મિત્રો આ ગરીબની દેવી છે. રાગ માણસની દેવી છે. એને નથી માયાની પડી, નથી હગાની પડી. કારણ કે બાપ કોઈ ખાવા પીવાની ભૂખી ધર્મ નથી. મારે ના તો ભાવનું ભૂખ્યું ધર્મ છે. નબળ થઈ રાગ થઈ એનું નામ લો ને તમે, પલ ઘડી ની અંદર તમારા દુઃખ ભાંગી ભૂકો કરી નાખે. એ આ ધર્મ છે. બાપ કહેવતમાં કીધું ને, મારા દાદા પાલવા ભણે એની ગરીબી સાંભળી ને, અને ગરીબી નો વ્યવહાર આવી ઉભી રહે. ઓ ભાઈ પણ હાડમાં ગરીબી હોવી જોઈએ. એ ક્યારે બને? આવું બધું કારણ થાય કે ઓશાળું આહુડું દડ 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 પડી જાય. કોઈને ભાઈઓનું દુઃખ, કોઈને હગાનું દુઃખ, કોઈને દીકરાનું દુઃખ. પણ ઉમેદની જગ્યાની અંદર જોવે ને, મારા દાદા મોહન ને એની દેવીનું દુઃખ હતું ભાઈ. કે દેવીનું દુઃખ કે મરતા જીવતા એક મને મોહનિયા મારી દેવીના દર્શન આ જગતમાં જો થઈ જાય ને, મારું મોહનિયાનું દુઃખ ભાંગી જાય, મારી દેવીનું દુઃખ ભાંગી જાય. પણ બેટા તારી વસ્તીને કહી દે, એક બે ઉમેદની જગ્યાની અંદર ઓછાના આહુડા ના પાડે. મારી જૂની જગત ઉપર આવી મને હકતડી ના જો એક દાણ પૂછે તો 52 દાણ જવાબ ન દઈ દો ને, તો બેટા મને હકતડી ને ઠોક લાગી જાય. મારે મારા દાદા મોહનિયાની વસ્તી તો રાગ છે. નથી ભાઈઓ, નથી હગું, નહીં માયા, નહીં લાગણી. મારી હાકરિયા ટોડાની દેવી હકતડી મને હું કહેશો બેટા? આ ઉમેદની જગ્યાની અંદર કોઈ મારી મોહિનિયાની દેવીની કીધી કરી ગયો. અને તો એની શાર ઘડી જો આપણે ભાડો પોતી અને હકતડી જો કણકો ખાઈ અને ખમાની અંદર ખોટું આવવા દો ને, તો દાદા ગોવિંદની દેવીને ખોટ લાગી જાય. રાગ બની, નબળ બની, મારી હકતડીના આશરે આવ્યા.
મારા દાદા મોહનની ગરીબાઈ ગવાણી હો. દાદા સગુની બંદગીઓ ગવાણી, બાપ ગોવિંદ દાદાનો વ્યવહાર ગવાણો અને ઠાકર દાદાનું ધર્મ ગવાણો છે. મારી લાજ આ જગ્યાની અંદર ભાન રાખો. મારી હગત સાઉની કીધી કરો ને. અને એકી તો આપે હગતડી દાદા મોહનની વસ્તીનું દુઃખ ભાંગી અને જગતમાં તો ભૂકો ન કરી દો તો મને ઠાકરની દેવીને ભોય લાગી જાય. મારા જૂના ગોઠલાના સકુની દેવી મારા બેટા આ ઉમેદની જગ્યાની મતે કોઈ રાવો બની જાય, કોઈ દયતડો બની જાય અને હજાર ઘડી તો લાગ્યો લાગમાં. મારી નાક આ જગ્યાની અંદર જતી તો લાગ્યાના લાગ નો લઉં અને એને ઉમેદનો જો સીમાડો સાચવા દઉં ને એ તો તમને હાકરિયા ટોટાની જેવી હકતડીનો કોઈ લાગી જાય. બાપ મોહનની દેવી દાદા ગોવિંદ નો વ્યવહાર બાધો થવા તો મારી દાદા સગુની બંદગી જો ખોટી થવા દઉં ને તો મને હકતડીને ખોઈ લાગી જાય.
મારી ઝીણી ઝીણી ગુગળીઓના ઓ મને દેવી મારી નાય વસ્તી આંખે આંધળી કાને બેરી એને દંડશની ખબર નથી મળી દાદા મોહનની ટૂંકી મૂડી કહેવાય ઓછી મૂડી કહેવાય દાદા મોહનની વસ્તી પાસે જ્યારે ગરીબી હતી ને અને ગરીબી જોઈને આવે છે ઓ ભાઈ ધર્મ ક્યારે ઉગે ગરીબી હોય ને એની પાસે સાલા ખાઈ ન હોય ને સાહેબ એની આગળ સતુરાઈ ન હોય ને ત્યારે દેવી આવી ઉભી રહી છે વર્ષો વૈયા ગયા વાતો ને દેવશી મામા ઝૂક વૈયા ગયા કોઈ આ જગત ની અંદર કોઈ મારા દાદા સપની બંદગી હઈ છે તાક પડી રહી છે કોઈ મારા દાદા મોહન નો કોઈ હવાશર વ્યવહાર પડ્યો હોય છે જાઓ જાઓ મારી નાક આવા દુખડા કોની આગળ કઈ દુખડા કોની આગળ ગઈ દુખડા કોને કઈ કોને કેવા દુખ જગતમાં કોઈ ધણી નો હોય ને કે તે ધર્મ બાવડો પકડે છે મારા દાદા મોહન ને પીડા હતી મારા દાદા મોહન ને દુઃખ દેવી નું હતું દેવી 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 કરતા કરતા વિયાઈ ગયા છે કનુ મામા શરીરે વેદના થઈ હોય ને શરીરે ગુમડું નીકળ્યું હોય ને પાટો બંધાવા જઈએ ને પાટા બાંધવા વાળાને પીડાની ખબર ન પડે કે વેદના શું કહેવાય અને દુઃખ શું કહેવાય એક દુઃખનું આહુડું અને બીજું સુખનું આહુડું દેવી સિવાય કોને ખબર પડે કોઈ ડોક્ટરનો રિપોર્ટ નથી કરી શકતા કે આને સુખનું આહુડું છે કે આને દુઃખનું આહુડું છે પણ ઉડનની જગ્યાની અંદર મારી માં હગતણીએ જ્યારે રિપોર્ટ કર્યો ને આ દુઃખના આહુડા દેવીના હતા ભાઈ મારો મોહન્યો દેવી દેવી કરતો હોય ગયો બાપ મોહન્યાની વસ્તી ઓછી મૂડી પડી આજ મારી જગતની અંદર આવ્યા છે મારા હગતણીને ધક્કો કેમ મારો પણ બાપ પુરુષોત્તમભાઈ જન્મની જેમ વેઠિયું કરી દે હો આપણને વેઠે ચડાવી દે દાદા ગોવિંદ ની વેઠ્યું દાદા સતુ ની વેઠ્યું બાપ મોહન ની વેઠ્યું અને સોથી વેઠ આપી ને મારા જયદીપિયા ને દઈ દીધી હો પણ બેટા જગત ની અંદર આપે મારો સતુડો બનાવી દઉં આપે મારો ગોવિંદો બનાવી દઉં અને આપે મારો મોહન્યો બનાવી અને 4 વાગ્યાની ઘડીની અંદર તારો દુઃખનો ભાગીદાર ન થઈ જાવ એ તો મને હગતડીને ખોઈ લાગી જાય હગતડીને ખોઈ લાગી જાય
જગતમાં મારી જશોદા જીચ્યો થાય નહીં હો આ જગતમાં હા જગતમાં મારી જશોદા જીચ્યો થાય નહીં પણ મારી નાક ખોબાની અંદર સિંહાણ લીધા હતા ને સિંહાના ખોબા ભીના થાઓ કે હું કે છો વસ્તીને કે રવા દે બહાર ઓઈશાળો આહુડું પાડીમાં અને ઉમેદની જગ્યાની અંદર તો ધારાગર વાડી નો રસી તો ને તો તમને હાકરિયા ટોટાની દેવી દે કવાને કાંઠે લઈ જાય કહીને પણ મારા બાપ મોહનની દેવી હારાનો હથવારો કરીને હાલી જાતી નહીં હો પણ બેટા મને હકતની જામગડીને હું તો કોરો પાડો છો માતે કદાચ દુઃખ આવે કદાચ દુઃખનો વાદલો બે હૃદય મારા જઈ દીધ્યા અને તારો દુઃખનો ભાગીદાર નો થઈ જાવ એ તો મને સબૂતની દેવીને ફોન કરે બોલી કેવી હતી મારા દાદા મોહનની દેવીની બોલી મોહનની વસ્તીની આગળ બોલી હું હતી પણ કદાચ હાડા ત્રણ દિન મળદું આવે અને જગતમાં જો મળતા બેઠા ન કરી દઉં કે તમને હકતરીને ખોટ લાગી જાય પણ મારી ના જ્યારે અમર બોલીને અમર પાવો ક્યારે રસાણો હાડા ત્રણ દિનની દીકરી આખી આંધાપો લઈ ગઈ કાને બેરી થઈ ગઈ ભાઈઓને ઓળખે નહીં મા બાપને ઓળખે નહીં ઓળખાણ મૂકી દીધી ભાઈ આજ જગ્યાની અંદર એનો દાદો દેવશીનો દીકરીને માથે હાથ મૂકે બેટા
કે દાદા હું ભાળતી નથી કાંઈ. ત્યારે મારી હાકરિયા ટોટાની દેવી બોલી કે મારી જશોદા જેખી દીકરી છે ને, આજ મારી જશોદા બની ગઈ ને બેટા. મારા બાપ મોહનની દેવી બોલી આ હું મેં તે જગ્યાની અંદર તારી વસ્તી તો ભાવ રાખે અને મારી હગડીની જો કીધી કરે ને દીકરી તો તારી આંખી જો દીવા જેખી ન કરી દઉં ને તો તમને સગુની દેવીને फांसी वाले हो हमारा हाली जाती थी ने दादा सुकुनी देवी दादा गोविंदनी देवी जरे हेमाळा ની વાટ લીધી ને ત્યારે મારા હાડા દંડીનો દીકરો ઓરો જંતીડો આડો ઊભો રહી ગયો. અરે અરે આ હેમાળાની વાટ તે હુલાવા લઈ લીધી. તો હેમાળા હુલાવા જાશો એ મારા જંતીડા મને હગતડીને ભૂલી ગયા, મને સાવકડીને ભૂલી ગયા, મને બીબીઓને ભૂલી ગયા અને ઉમેરની જગ્યામાં મારું કોઈ નથી. કે લે માડી જો તું પાછી વળી જાતી હો ને તને દુઃખ છે ને અને જંતીડો આપે તો તારો દુઃખ ભાગું નહીં અને મારી વસ્તીની આગળ તો તારે કીધી ન કરાવી દઉં ને તો મને જંતીડોને ભય કહી લે દાદા તારું તારી દેવીનું ઠીક કરજે હો અને પછી તારી વસ્તીનું ઠીક કરીએ. તારી રસતી ભૂલી ગઈ હોય તો ગુના માફ કરી તારી વસ્તી ભૂલી ગઈ ને તારી વસ્તીને કહી લે કઈ લેજે હો પણ કાલ કેતો નહીં કે મારે કહેવાનું રહી ગયું. કેજે મારા જનતીડા
વિઘ્ન હરનારી મારી નાચ લીબાભાઈ ઘડી ઘડી ના દુઃખ હરનારી ઘડી ઘડી માથે વિપત આવે ને પડખે આવે ને ઉભી રહી જાય છે ભાઈ કેવતમાં કીધું કે કર્મે લીખ્યા કીર્તાન સઠી ના સુકે જ નહીં પણ હુનર કરો હજાર અંતે આડા આવે આ જગ્યાની અંદર આ વસ્તીનું કોઈ નતું ને એનો દુઃખનો ભાગીદાર કોઈ નતું સાહેબ કહેવતમાં કીધું ભાઈ કે રૂપિયાનું દુઃખ હારું માયાનું દુઃખ હારું ગરબા આશરાનું દુઃખ હારું પણ સાહેબ દેવીનું દુઃખ નહીં હારું હો બાબા કારણ આ જગતની અંદર જ્યારે નાના નાના દીકરાની માથે જ્યારે દુઃખ પડવા મળ્યું ને ભાઈ બધા હેઠો બી જમાવાળા ભાઈ એ બાપા હેઠો બી જતો હા અમારે ગામનો મિત્ર મંડળ એવા રામભાઈ વાળા તરફથી 1101 રૂપિયો મળ્યો છે મિત્રો જોરદાર તાળીના ગડગડાટથી વધાવજો રામભાઈ ને મિત્રો દુઃખ નાના નાના પહોળાની માથે પડવા મળ્યું ભાઈ કહેવતમાં કીધું ને કે લીંબાભાઈ હાથીની ભૂખ હારી પણ એકનું દુઃખ નહીં હારું અમારે આ જયસિંહભાઈ ની દીકરી અસ્મિતા અને આજે આંધળી બની ગઈ દવાખાને ડોક્ટર એને ઉષા હાથ કરતા હતા જે દવાખાને જાય ત્યાં ડોક્ટર ના પાડી દે કોઈ દોરા કોઈ ધાગા ક્યાંય જોરાવાનું બાકી ન રહ્યું પણ દુઃખનો ભાગીદાર કોણ બને મારા બાપ કાનવાની દેવી
દાદા સગનની વસ્તીની આગળ એટલી આ વસ્તી આહુડા પાડવા મળી ને બાપા હવે કોઈ બસવાની બારી નથી અમે ક્યાં જઈને રોઈએ ક્યાં જઈને આહુડા પાડીએ કદી મારા દાદા કાનવાની દેવી બોલી કે રવાજો મારી મેવાડું જ્યાંથી ડોક્ટરની દવા ચાલી પૂરી થાય ને ડોક્ટરની દવા પૂરી થાય ને ત્યાંથી મારા દાદા કાનવાની દેવીની દવા શરૂ થઈ જાય હો દુઃખનો ભાગીદાર દુઃખનો ભાગીદાર બની ગયો દાદા સગરની દેવી મારા બાપ કાનવાની દેવી મારી માં પાવાની દેવી ફળિયાય મારી એકમડી મારી એક ટંટિયા મલકની દેવી કદી ઉમેદની જગ્યાની અંદર બોલી કરે રવાજો મારી રવાડવા કોઈ મેલી વિદ્યા નાખે કોઈ રાવો બની જાય કોઈ દૈતડો બની જાય કોઈ મંત્રના દાડા નાખે અને કાનવાની દેવી જો પાણીની જેમ ન પી દઉં ને તો તમને સગનની દેવીને ભય લાગી જાય થોડીની જગ્યાની અંદર કદાચ હાડા તેંતીનું મળદું આવે અને કદી એકલાની પાવાની દેવી બોલું અને મળદાને જતી તો બેઠા નો કરી દઉં ને તો તમારા કાનવાની દેવીને ભય લાગે કાનવાની દેવી બોલે કે બેટા કોઈ લાગ્યો તો લાગ માંડે અને 4 વાગ્યાની ઘડીની અંદર જતો તો લાગ્યાના લાગ ન થઈ તો બાપ અને 18 કરોડ રોવાડું મળે તો રોવાડું ખાડું થવા તો ને તો તમારા કાનવાને ફોઈ કાઢી લાવો કાનવાને ફોઈ કાઢી લાવો
ભાઈ જ્યારે દેવી બોલતા હતા ને ત્યારે દેવી બોલ લાવી કે મારા કાનવા વગર મારે ખાવું નથી, કાં તો મને મારો કોઈ કાનવો બની જાય ને કાં તો મને મારા કાનવાને કોઈ લાગે. કે દિવાળી પાવાની દેવી મારી એકલડી બોલે કે ભાઈ ગયો શારની ઘડી થાય અને એક દીધો આપણે મારા કાનવાને ભાથો ભીડાવી અને ગોરખની જગ્યાની અંદર તો કણકો ખાઈ અને એક દીધો ખમાની અંદર ભેટ્યો આવત દઉં એ તો તમારા કાનવાને ભોય ભાગી કારણ કે મિત્રો સુખમાં હામરે સાહેબી દુઃખમાં હામરે માને બાપ માથે વેળા આવે ને દુઃખ નો વાદળો દઈ જાય ત્યારે દેવી હામરે કારણ દુઃખ કોની માથે પડ્યું હતું? મારી માં હગતડીનું ગુણ જેને રાજા યમસન કહેવાય. દુઃખ જલુડા રાજાને પડ્યું હતું, દુઃખ પતાઈને પડ્યું હતું. કારણ શેખલાદની જગ્યાની અંદર દુઃખ પડ્યું ને, શેખલાદની જગ્યાની અંદર મારા દાદા દીતમાલ ને દુઃખ પડ્યું. દેવસી મામા ઘડી ઘેઠા પી જાવ તો મારી નાય ઈ શેખલાદની જગ્યાની અંદર દીતમાલ દાદાને દુઃખ પડ્યું. કેવું ખબર કે જેને ભૂતને ઘેર્યા હતા. ઓહો મારી હું દેવી દેવી કરું અને દેવી મારો હારાનો હથવારો કરીને વહી ગઈ, મને દીતમાલને છેતર્યો. પણ બેટા મને રણની તેજીને ટપોરો ન પડાવ્યો.
आज गंगा सड़ियानी जગ્યાની માથે મારી વસ્તીને તો દુઃખ પડવા દો અને ગંગા સળિયાનું નામ જેથી બેટા અમર નો કરી દો કેથી મારા મનોજ્યા મને રણની દેવીને ખોટ લાગી જાય માં કેતી મારી નાયત કળા હીર મનીજી જગતમાં સાહેબ ગરીબ હોય ને એને દેવી સિવાય બીજું કોઈ એનો ધણી ન હોય અને ગંગા સળિયાની જગ્યાની અંદર કદાચ કોઈ રાવા બની ગયા છે કોઈ દયતડા બની ગયા છે મારી નાત કે કોણ હાસુ માને કે મારો મનોજ્યો ભૂવો બને એમ અરે તને આ ભૂવો વાલો લાગ્યો છે ને તને તારો મનોજ્યો વાલો લાગ્યો છે આ તે બાળો પકડ્યો છે ને પણ એનું તારા સત દેખાડવું પડે મારી નાત चार कर मागो में होता चार घर मागो योदा અને હાથમાં બંદૂક લઈને બેઠા અને તેથી તો પૂંફડી વીંધી અને તારા ભાગલા હારી ઊભી નો રહો ને એ તો તમને બાપ જીવનની જીવને जो तो घरा बाप ने धुनवानी खबर न पड़े એને બદલે તો જો તમે હે 100 મહિનાનો આપે બાળો બનાવ્યો ગંગા સળિયાની જગ્યાની અંદર કરે મારા દાદા દીપમાલી દેવી બોલી લાગી કે કોઈ મારો જીવરાજ્યો બની જાય મારા મનોજ્યા આજ મારો જીવરાજ્યો બની મને રણની દેવીને ટપોરો ખાય અને તારા ભણતરમાં તો ભૂલું પડવા દઉં તારું ઢાકેલું ઢોળાવા દઉં ને એ તો તમને જીવરાજની દેવીને ખોય લાગે જીવરાજની દેવીને ખોય લાગે
જીવરાજના ભાગલે અને એકથી દાદા નાચીના ભાગલે સુધી આવીને ઊભી રહો અને આજ મારો જીવરાજ માંગે તો દેતી પાછી પડી જાવ ને એ તો મને જીવરાજ દેવીને ભય તો મને જીવરાજ દેવીને ભય કોણ કે જગતમાં દેવ નથી મોટા ભાઈ આ ઘોડિયાની અંદર હું તો થોઈ માં તેડી લાવી હતી અને દંડેશની ખબર નથી કે દેવી હું કહેવાય પણ આપે જીવરાજ જો બનાવ્યો સાહેબ કે મારા મનોજ્યા તારી વસ્તીને કહી દે કે જીવરાજની દેવીની કીધી કરે મારા બાપ દીતમાલ હકરાતની દેવીની કીધી કરે અને જો ચાર ઘડી ભાવ રાખે અને ગંગા તળિયાનું નામ જતી જો અમર ન કરી દઉં ને એ તો તમને જીવરાજને ભય લાગે તમને જીવરાજને ભય